केवड़िया खाते पीएम मोदी आगमन पहला स्टेच्यू ऑफ यूनिटी एरिया दुल्हन की जेम सजावायु। समग्र स्टेच्यू परिषद में अंदाजे 3 करोड़ जेटली विविध साइज की रंगबेरंगी लाइटो मुकवामा आवी छे। एकत्रीसमी ऑक्टोबरे राष्ट्रीय एकता दिवसनी उजवणीना भागरूपे राष्ट्रीय एकता परेडमां भाग लेवाना छे, ત્યારે પીએમના આગમનટાણે તેમના સ્વાગતથી માંડીને કાર્યક્રમની તાડમાર તૈયારીઓ થઈ રહી છે। ત્યારે પીએમ મોદીના આગમન પહેલા જ સ્ટેચ્યુ ઓફ યુનિટી એરિયા દુલ્હનની જેમ સજાવાયું છે, જે લોક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે। પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર સ્ટેચ્યુ પરિસરમાં અંદાજિત 3 કરોડ જેટલી વિવિધ સાઇઝની રંગબેરંગી લાઇટો મૂકવામાં આવી છે। કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર કે જેને એકતા નગરી તરીકે ઓળખાય છે અને રંગબેરંગી લાઇટોથી સજાવી દેવામાં આવી છે। આ લાઇટિંગ ફિક્સ કરી દેવામાં આવી હોવાથી પ્રવાસીઓને કાયમી જોવા મળે એવી વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે। સમગ્ર કેવડિયા અને સ્ટેચ્યુ વિસ્તારમાં 35-40 કરોડના ખર્ચે 3 કરોડ LED લાઇટનો શણગાર કરી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવાનો રોડ અને ગ્લો ગાર્ડન ઝગમગી ઉઠ્યું છે। નર્મદા નિગમ દ્વારા વિદેશમાં જેમ લાઇટિંગવાળા ગાર્ડન હોય છે, તેમ હવે કેવડિયામાં પણ ગ્લો ગાર્ડન બનાવવામાં આવ્યું છે। રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીને લઈને ફરી એકવાર કેવડિયા નગરીને એક દુલ્હનની જેમ શણગારવામાં આવી છે। હાલ મોટા મોટા પોલ લગાવીને તમામ વીજ પોલ પર પણ ડિઝાઇનિંગવાળી લાઇટિંગ કરવામાં આવી છે। એટલું જ નહીં, સ્ટેચ્યુ વિસ્તારમાં પ્રવેશતાની સાથે જ દુબઈની જેમ કોકોનેટ લાઇટિંગ લેસર લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે, જેને કાયમી બેઝ બનાવી આ લાઇટિંગ કરવામાં આવ્યું છે। અંદાજિત 3 કરોડ જેટલી વિવિધ સાઇઝની લાઇટો મૂકવામાં આવી છે। લાઇટો થકી પ્રાણીઓના ચિત્રો, ફૂલ, ઝાડ બનાવવામાં આવ્યા છે। કોકોનેટ ગાર્ડન, ગ્લો ગાર્ડન, તમામ વિસ્તારની લાઇટો, વિશ્વવન સહિતના પ્રોજેક્ટોમાં અંદાજિત 35-40 કરોડના ખર્ચે લાઇટિંગ કરવામાં આવી છે। એ લાઇટિંગ દરરોજ રાત્રે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું। લાઇટોના આ ઝગમગાટ પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે। આગામી દિવસોમાં રાત્રિનો નજારો વધુ રંગીન અને અદ્ભુત બનવાનો છે। દીપક જગતાપ, ZSTV, રાજપીપળા।